કોન્ટેક્ટ લ્યુકોડર્મા એમાં જોઈએ સ્લીપરવાળું દેટ ઇઝ હાઇડ્રોક્વિનોન હોય તો રબર સ્લીપર હાઇડ્રોક્વિનોન રબર સ્લીપર દ્વારા હેર ડાય હોય તો પેરાબ્યુટાઇલ કેટેકોલ અને બિંદી હોય દેટ ઇઝ પેરાબ્યુટાઇલ ફિનોલ પેરાબ્યુટાઇલ ફિનોલ. ઓકે, પછી આપણે જોઈ લઈએ કે ટેન્ડર બોગી સ્વેલિંગ હોય. ઓકે, આમાં દેખાય ટેન્ડર બોલિક સ્વેલિંગ લિમ્ફેડેનોપેથી હોય, લિમ્ફનોડ હોય દેટ ઇઝ કેરિયોન. ટેન્ડર બોગી કેરિયોન. ઓકે, કેરિયોન હોય નોટ ઓકે શું છે નોટ પેઇન. ઓકે, 2 થી 3 મંથમાં. ચાઇલ્ડ વિથ 2 to 3 મંથ નોટ પેઇન. ઓકે, KOH માઉન્ટ કરીએ. ઓકે, ટીનિયા મેન્ટેગ્રોફાઇટ મોસ્ટ કોમન કોઝ. ઓવરઓલ ડ્રગ ઓફ ચોઇસ કે ગ્રીઝિયોફલ્વિન કેટલી તો 15 થી 20 માઇક્રોગ્રામ પર કેજી પર ડે એવી રીતે છે. માઇક્રોગ્રામ કેજી પર ડે ઓનલી ઓરલ ટ્રીટમેન્ટ. ઓકે, ગ્રાઇઝિયો ઓરલ આપશું 15 થી 20 મિલીગ્રામ એવું કે મિલીગ્રામ પર કેજી પર ડે એટલે માઇક્રોની મિલી હશે મિલીગ્રામ પર કેજી ડ્રે. ઓકે, વસીસ પાયોડરમાં હશે એ પેઇનફુલ હશે ને 2 થી 3 દિવસમાં હશે ગ્રામ સ્ટેન કરશો. ઓકે, પાયોડરમાં પેઇનફુલ હોય પણ આમાં કિરિયોનમાં પેઇન નહીં થાય. ઓકે, લખ્યું નો પેઇન એટલે પેઇનલેસ હશે. ઓકે, પછી ક્રસ્ટિંગ હશે ફેવસ અને સ્કુટુલા ટીનિયા સ્કોન્ડલેની મોસ્ટ કોમન કોઝ. તો ટેન્ડર બોગીમાં મેન્ટેગ્રો, બાકી આપણું ટીનિયા સ્કોન્ડલેની. ઓકે, ક્રસ્ટિંગ ફેવસ સ્કુટુલા. ઓકે, એર પરફોરેશન ટેસ્ટ ટીનિયા મેન્ટેગ્રોફાઇટમાં કરશું આપણે. PSC છે. ઓકે, PSC સુધી પેન્સિલ શેપ, સ્પિન્ડલ શેપ, ક્લબ અને કેવેટ શેપ. કયા તો તમે દેટ ઇઝ ટ્રાઇકોફાઇટન, માઇક્રોસ્પોરમ, ઇપીડર્મોફાઇટન. તો ટ્રાઇકોફાઇટન હોય હેર, સ્કિન, નેઇલમાં ત્રણેયમાં આવે. માઇક્રો એમમાં એન ના હોય તો હેર અને સ્કિનમાં હશે, અને નેઇલ અને સ્કિનમાં હશે. ઓકે, પછી બીજું શું છે? બીજું એ કે આ બ્લેક ડોટ હશે ટ્રાઇકોફાઇટનમાં. બ્લેક ડોટ એન્ડોથ્રિક્સમાં હશે એટલે BTT છે. BTT યાદ રાખીએ. ઓકે, દેટ ઇઝ બ્લેક ડોટ ટ્રાઇકોફાઇટન અને એન્ડોથ્રિક્સમાં આવે. તો આપણે જોઈએ એન્ડોથ્રિક્સમાં ઉપરવાળું BTT બ્લેક ડોટ. અને આમાં હશે GMC. ઓકે, GMC ગ્રે હશે એક્ટો અને એ માઇક્રોસ્પોરમ. તો એન્ડો એકલો કન્ફ્યુઝન થાય તો GMC યાદ રાખજો અથવા BTT. ઓકે, ઇપિડર્મોફાઇટર નેલ સ્કિનમાં ક્લબ કેવેટ શેપ કીધું. ઓકે, પછી બીજા જોઈએ દેટ ઇઝ ઓનાઇકોમાઇકોસિસ હશે ડ્રગ ઓફ ચોઇસ ટર્બિનાફિન. ઓનાઇકોમાં ટર્બિનાફિન મોસ્ટ કોમન ટાઈપ કહીએ દેટ ઇઝ DLC હોય ડિસ્ટલ લેટરલ સબએંગલ ઓનાઇકોમાઇકોસિસ. ટીનિયા કોર્પોરિસ અને ક્રુરિસ હોય તો એઝોલ્સ. કોર્પોરિસ ક્રુરિસ એઝોલ્સ. અને ઇન્કોગ્નિટો હોય તો હિસ્ટ્રી ઓફ ટોપિકલ સ્ટીરોઇડ યુઝ નોન ક્લાસિકલ મોર્ફોલોજી. ઓકે, અચ્છા, પછી ટીનિયા કેપિટિસ હોય ક્લિનિકલ ફીચર કેવું હોય? ચાઇલ્ડ ઓલવેઝ. કેપિટિસ હોય તો ચાઇલ્ડ હશે ઓલવેઝ. ઓકે, પાર્શિયલ એલોપેશિયા હશે, સ્કેલિંગ વેસિકલ પ્યુસ્ચ્યુલ હશે. ઓકે, અને જે નોન ઇન્ફ્લામેટરી હશે દેટ ઇઝ ગ્રે પેચ બ્લેક ડોટ. ઓકે, નોન ઇન્ફ્લામેટરી આપણે કીધું ગ્રે પેચ બ્લેક ડોટ. ઇન્ફ્લામેટરી કેરિયોન અને ફેવસ ઇન્ફ્લામેટરી છે. ઓકે, હવે એલોપેશિયામાં વાત કરીએ. એલોપેશિયામાં તો વાયોલેસિયસ પેચ ઓફ સ્કારિંગ એલોપેશિયા દેટ ઇઝ લાઇકન પ્લેનોપાઇલેરિયાસિસ. ઓકે, વાયોલેસિયસ પેચ ઓફ સ્કારિંગ એલોપેશિયા હોય તો લાઇકન પ્લેનોપાઇલેરિયાસિસ. કાર્પેટ સાઇન હોય દેટ ઇઝ ડિસ્કોઇડ DLE. સ્કારિંગ SLE નોન સ્કારિંગ. કાર્પેટ ટેક એમાં હોય. અને ટ્રેક્શન એલોપેશિયા દેટ ઇઝ પુલ વાળું. ઓકે, ટ્રેક્શન પુલ. મોર્ફિયા હોય બોક્સ લાઇક બાયોપ્સી. ઓકે, લિનિયર મોર્ફિયા તો હમણાં આવશે આગળ. ઓકે, જોઈએ લેપ્રોસીની વાત કરીએ. લેપ્રોસી ઇમ્પોર્ટન્ટ એને એન્સન્ટ ડિઝીઝ કહેવાય. ઓકે, અને કાર્ડિનલ ફીચર કયા? સ્કિનમાં, નવમાં. અને ઓકે, કાર્ડિનલ ફીચર સ્કિનમાં લીઝન, હાઇપોએસ્થેઝિયા, નવ દેટ ઇઝ એનલાર્જમેન્ટ, અને બેક્ટેરિયા SSS. ઓકે, સ્લિટ સ્કિન સ્મિયર પોઝિટિવ. ઓકે, SSS પોઝિટિવ હશે. ઓકે, તો સ્કિન લીઝન હાઇપોએસ્થેઝિયા, નવમાં એનલાર્જમેન્ટ, બેક્ટેરિયા SSS પોઝિટિવ. સૌથી પહેલાં વાત કરીએ TT. ઓકે, TT, પછી BT, BB, બોર્ડર લેપ્રોપન, લેપ્રોડક્શન લેપ્રો, ટ્યુબરક્યુલર. ઓકે, TT. તો પહેલામાં શું હશે? સિંગલ રેઝ લીઝન, થિકન નવ. ઓકે, થિકન નવ દેખાય, સિંગલ રેઝ નવ થિકનિંગ થઈ જશે. પછી સંતા બનતા દેટ ઇઝ સેટેલાઇટ લીઝન, સંતા નવ એપ્સેસ જોવા મળશે. એટલે સેટેલાઇટ સંતા બનતા. ઓકે, રીતે CTBT નવ એપ્સેસ જોવા મળશે. નવ થિકનિંગ નવ એપ્સેસ. ઇન્વર્ટેડ સોસર કે તો BB ઇન્વર્ટેડ સોસ ખાતી હોય. ઇન્વર્ટેડ સોસર BB 3 થી 10 હોય. 1 થી 3, 3 થી 10, 10 થી 30, મોર દેન 30. ઓકે, પછી આમાં એન્યુલર પંચ્ડ આઉટ લીઝન. ઓકે, પછી નંબર વધશે ઇલ ડિફાઇન્ડ 1000 જેટલા થઈ જાય ઇનડિસ્ક્રિનેબલ. ઓકે, પછી નંબર ઓફ લીઝન વાત કરીએ TT to LL તો નંબર ઓફ લીઝન હશે ઇન્ક્રીઝ થઈ જશે. વેલ ડિફાઇન્ડ ઇલિવેટેડથી ઇલ ડિફાઇન્ડ થઈ જશે. પછી સિંગલ થિકન નવથી મોર નવ બાયલેટરલી. પછી સ્લિટ સ્કિન સ્મિયર નેગેટિવ હતું તો પોઝિટિવ. એનેસ્થેટિક લીઝન તો સેન્સેશન પ્રેઝન્ટ ગ્લોવ એન્ડ સ્ટોકિંગ. ઓકે, તો LLમાં ગ્લોવ એન્ડ સ્ટોકિંગ હશે. ટ્યુબરક્યુલર ગ્રેન્યુલોમાંથી ફોર્મ મેક્રોફેજ અને ગ્રેન ચોન. ઓકે, તો અહીંયા જોઈએ
કે ગ્રેન્જ ઝોન હોય દેટ ઇઝ ફોમી મેક્રોફેસ જોવા મળશે. ઓકે, ફોમી મેક્રો. અને ટીટી હતું એમાં ગ્રેન્યુલોમાસ જોવા મળશે. આમાં ગ્રેન્જ ઝોન એલએલમાં ફોમી મેક્રોફેસ. વિરુલેન્સ ફેક્ટર પૂછે તો પીજીએલ1 રૂટ ઓફ ઇન્ફેક્શન ઇનહેલેશનલ એ મોસ્ટ કોમન ક્રેનિયલ નર્વ 7 છે. એક્સપોઝર કેરેટાઇટિસ મોસ્ટ કોમન કોઝ ઓફ બ્લાઇન્ડનેસ, એક્સપોઝર કેરેટાઇટિસ. અને મોસ્ટ કોમન નર્વ ફોર બાયોપ્સી કે દેટ ઇઝ રેડિયલ ક્યુટેનસ નર્વ મોર દેન સુરલ નર્વ. ઓકે, અર્લીએસ્ટ સેન્સેશન લોસ દેટ ઇઝ કોલ્ડ ટેમ્પરેચર, ફાઇટ ફોર આકોસ્ટીન. ઓકે, ફાઇટ ફોર. મોસ્ટ કોમન ઓરલ નર્વ તો અલ્નર નર્વ, મોસ્ટ કોમન પેરિફેરલ કે તો અલ્નર નર્વ, મોસ્ટ કોમન ક્રેનિયલ કે તો ફેશિયલ નર્વ. ઓકે, તો મોસ્ટ કોમન ક્રેનિયલ ફેશિયલ, ઓવરઓલ અલ્નર, પેરિફેરલ અલ્નર. ઓકે, તો પ્રોફાઇલ એક્સિસ કહે તો પ્રોફાઇલ એક્સિસ ઇન કોન્ટેક્ટ સિંગલ ડોઝ ઓફ રેફામ્પિસિન. ઓકે, કોન્ટેક્ટમાં સિંગલ ડોઝ ઓફ રેફામ્પિસિન. ઓકે, પણ કોન્ટેક્ટમાં કયા આવશે કોન્ટેક્ટમાં? દેટ ઇઝ મોર દેન 2 hours કોન્ટેક્ટ હોય, મોર દેન 20 hours પર વીક ફોર મોર દેન 3 months. અથવા ઇમ્પેક્ટ ઇન્ડિકેટર કયા? તો પ્રિવિલેન્સ લેસ દેન 1/10 કે. ઓકે, તો એનએલઈપી ઇરેડિકેશન ફેઝમાં છે એનએલઈપીમાં. પછી ન્યૂલી ડાયગ્નોઝ કેસ વિથ ગ્રેડ 2 ડિસેબિલિટી. ઓકે, ન્યૂલી ડાયગ્નોઝ કેસ વિથ ગ્રેડ 2 ડિસેબિલિટી. ઓકે, પછી ઇમ્પેક્ટ ઇન્ડિકેટર શું? પ્રિવિલેન્સ લેસ દેન 1/10 કે એનએલઈપી ઇરેડિકેશન ફેઝ. ઓકે, હવે આમાં બીજા જોઈએ ઇટ ઇઝ ઇનડિટર્મિનેટ, હિસ્ટોઇડ, લુસિયો અને લેઝરીન. ઓકે, તો ઇનડિટર્મિનેટ શું? ઇનડિટર્મિનેટ દેટ ઇઝ ચાઇલ્ડમાં હોય ફેશિયલ હાઇપોપિગમેન્ટેશન અને સેન્સેશન ઘટી જશે. ઓકે, ચાઇલ્ડ ફેશિયલ હાઇપોપિગમેન્ટેશન, સેન્સેશન ઘટી જશે. હિસ્ટોઇડ મતલબ નોડ્યુલ્સ હશે ઇન્સ્ટેડ ઓફ ફ્લેટ, ટાઈપ ઓફ એલએલનું ટાઈપ છે હિસ્ટિયોઇડ. લુસિયો મતલબ શું થાય? પ્રીટી, એકદમ ઇરિધમેટસ હશે, સાઇની ફેસ હશે, ઇરિધમેટસ સાઇની ફેસ. લેઝરીન મતલબ માલનરિસ્ટ એચઆઈવી, લેઝરીન માલનરિસ્ટ એચઆઈવી, નોડ્યુલો અલ્સરેટિવ હશે. તો પહેલામાં ચાઇલ્ડમાં છે ફેશિયલ હાઇપોપિગમેન્ટેશન, પછી નોડ્યુલ, લુસિયો ઇરિધમેટસ સાઇની ફેસ, અને લેઝરીનમાં માલનરિસ્ટ એચઆઈવી, નોડ્યુલો અલ્સરેટિવ. ઓકે, હવે વાત કરીએ પોસી બેસેલરી મલ્ટી. પોસી મતલબ 0 થી 5, નર્વ્સ 0 ઇન્વોલ્ડ, એસએસએસ એએફબીમાં નેગેટિવ 6 મહિના ડ્યુરેશન એમડીટીની. ઓકે, પછી આમાં મોર દેન 5, મોર દેન 1 પોઝિટિવ 12 મહિના સુધી આપશું. અને હવે એનએલઈપી બ્લિસ્ટર પેક હોય તો હવે બધામાં પિંક નાવ ફોર ઓલ છે. ઓકે, પિંક નાવ ફોર ઓલ. અને પોસી હોય, પોસીમાં હાઇપર સેન્સિટિવ રિએક્ટન્ટ નહીં, પોસીનું ડાયરેક્ટ સીધું ટાઈપ 1 ટાઈપ 2 ડાયરેક્ટ કરીએ તો હાલ છે. ઓકે, તો ટાઈપ 1 છે ને, પછી ડાયરેક્ટ સીધું ટાઈપ 1 વાત કરીએ હાઇપર સેન્સિટિવ ટાઈપ 1 અને ટાઈપ 2 એવી રીતે હશે. આઈ થિંક પોસી ટાઈપ 1 હશે, મોલ્ટી ટાઈપ 2 હશે. ઓકે, તો જે ટાઈપ 1 હોય હાઇપર સેન્સિટિવિટી ટાઈપ 4 હોય. ઓકે, હાઇપરમાં ટાઈપ 4 હોય અને ટાઈપ 2 જે છે હાઇપર સેન્સિટિવિટી ટાઈપ 3 છે. ઓકે, તો એમાં કઈ રીતે કઈ આ છે? તો સીનિન કેમાં જોવા મળે? હાઇપર સેન્સિટિવ બીબી, બીટી, બીએલ અને એલએલમાં જોવા મળે. ઓકે, ટાઈપ 2, 3. ઓકે, હાઇપર ટાઈપ 2 છે, ટાઈપ 1 ટાઈપ 2 અલગ જ છે આખો. ટાઈપ 1 ટાઈપ 2 એમાં ટાઈપ 4 અને ટાઈપ 3. ઓકે, પછી રિલેશન ટુ ટ્રીટમેન્ટ વિધિન 12 months ઓફ ટ્રીટમેન્ટ થાય, એની ટાઈમ થાય. ઓકે, એની ટાઈમ ટાઈપ 2. ક્લિનિકલ ફીચર તો પ્રી એક્ઝિસ્ટિંગ રેડ ટેન્ડર, અને આમાં ફર્સ્ટ એનસેડ આપી દઈશું, પછી ડ્રગ ઓફ ચોઇસ સ્ટેરોઇડ, એનસેડ સ્ટીરોઇડ. અને આમાં ન્યૂ નોડ્યુલર હશે, ફીવર, આલ્થ્રેલ્જિયા, ઓર્કાઇટિસ હશે. ઓકે, આમાં શું હતું? વિધિન 12 months ઓફ ટ્રીટમેન્ટ, આ એની ટાઈમ. પછી આ પ્રી એક્ઝિસ્ટિંગ રેડ ટેન્ડર, આમાં ન્યૂ નોડ્યુલર, ફીવર, આલ્થ્રેલ્જિયા, ઓર્કાઇટિસ અને ડોન્ટ સ્ટોપ એમડીડી ડ્રગ. ઓકે, ડ્રગ ઓફ ચોઇસ સ્ટીરોઇડ્સ. મોસ્ટ ઇફેક્ટિવ કે તો થાલિડોમાઇડ. ઓકે, ટેરેટોજેનિક શું છે? ફોકોમોલિયા અને ફ્લીપર બેબી. ઓકે, પછી ધીસ ઇઝ ઇરિધુમા નોડોઝોમ લેપ્રા. ઓકે, ઇરિધુમા નોડોઝોમ લેપ્રા. આ લેપ્રા રિએક્શન હતી. ઓકે, આ લખ્યું નથી, ધીસ ઇઝ લેપ્રા રિએક્શન 1 અને 2. એટલે એવું કન્ફ્યુઝન. ધીસ ઇઝ લેપ્રા રિએક્શન. ઓકે, 1 અને 2. યસ. પછી ઇરિધુમા નોડોઝોમ લેપ્રા ટાઈપ 2 છે. ઓકે, ધીસ ઇઝ ટાઈપ 2. એમાં શું હશે? ન્યૂ નોડ્યુલર છે, ફીવર, આલ્થ્રેલ્જિયા, ઓર્કાઇટિસ હશે. એનએલઈપીનો લોગો છે. ઓકે, ટ્રીટમેન્ટ વાત કરીશું તો કઈ રીતે? રિફામ્પિસિન, ક્લોફાઝેમિન, ડેપ્સોન. તો રિફામ્પિસિન આપશું 600 મિલીગ્રામ. ઓકે, વન્સ અ મંથ સુપરવાઇઝડ. ક્લોફાઝેમિન આપશું 300 મિલીગ્રામ વન્સ અ મંથ સુપરવાઇઝડ. ઓકે, પછી ક્લોફાઝેમિન આપશું 50 મિલીગ્રામ ઓડી, અને ડેપ્સોન આપશું 100 મિલીગ્રામ. 600, 300, 50, 100. ઓકે, હવે એસટીઆઈ કિટની વાત કરી દઈએ તો સૌથી પહેલી ગ્રે કીટ છે. ગ્રે ગુડ ગર્લ વિથ બ્લુ રેડ બેગ, એવી રીતે હતું. બ્લુ રેડ યલો બેગ, ગુડ ગર્લ્સ વિથ. તો પહેલાં ગ્રે છે. ગ્રે તો એમાં યુરેથ્રલ ડિસ્ચાર્જ, સર્વાઇકલ, પેઇનફુલ સ્ક્રોટલ સ્વેલિંગ. ઓકે, તો ગોનોરિયા છે તો ડબલ્યુબીસી ડિપ્લોકોકાઈમાં સેફિક્સાઇમ આપશું. ઓકે, ક્લેમાઇડિયામાં ડબલ્યુબીસી તો એજીથ્રો, તો ક્લેમાઇડિયા એજીથ્રો. અને ગોનોરિયા ડબલ્યુબીસી ડિપ્લોકાઈ સેફિક્સાઇમ ઇન્વેસ્ટિગેશન ઓફ થયું આપણે નાટ. ઓકે, નેટ એનએડી એમ્પ્લિફિકેશન વાળું નેટ. ઓકે, તો શું આપશું? એજીથ્રો, સેફિક્સાઇમ. એજીથ્રો 1 ગ્રામ અને સેફિક્સાઇમ 400 મિલીગ્રામ. ઓકે, તો એજીથ્રો આપી 1 ગ્રામ આપી. ઓકે, અને ઓલી 400 મિલીગ્રામ આપશું. ઓકે, 400 ઓડી સ્ટેટ બંને.
એજીથ્રો 80. પછી બીજા નંબરની દેટ ઇઝ સેકન્ડ દેટ ઇઝ સેકનિડાઝોલ 2 થી 2 ગ્રામ આપશું, અને ફ્લુકોનાઝોલ આપશું, ફ્લુકોના 150 આપી લે 150 મિલીગ્રામ. ઓકે, બીજામાં વેજાઇનલ ડિસ્ચાર્જ હશે. ઓકે, વેજાઇનલ ડિસ્ચાર્જ, અને ટ્રીટ ધ પાર્ટનર વિથ સિમ્ટોમેટિક. ઓકે, સિમ્ટોમેટિકથી કરશું. ગુડ ગર્લ. પછી વિથ આવશે એટલે વાઇડ દેટ ઇઝ પેલું જે હશે ઇઝ જેનાઇટલ અલ્સર. પહેલાં નોન હર્પેટિક હશે, પછી હર્પેટિક. નોન હર્પેટિક હશે એમાં વાઇટ આપશું, ઇન્જેક્શન બેન્જાથિલિન પેનિસિલિન 2.4 મિલી યુનિટ્સ 1 વાયલ, અને ટેબ્લેટ આપી દઈશું એજીથ્રો સિંગલ ડોઝ. ઓકે ભાઈ, પેનિસિલિન એલર્જીક છે ભાઈ બંધ, તો ડોક્સીસાઇક્લિન આપી દઈશું 100 મિલીગ્રામ 15 ડે, અને એજીથ્રો 1 ગ્રામ સિંગલ ડોઝ. ઓકે, પછી હર્પેટિક. ઓકે, હર્પેટિકમાં આપણે રેડ. ઓકે, હર્પેટિકમાં ટેબ્લેટ સાયક્લોવીર 400 મિલીગ્રામ, અને TDS ફોર 7 days. ઓકે, 400 મિલીગ્રામ TDS ફોર 7 days. ઓકે, જેનાઇટલ અલ્સર હર્પેટિક. ઓકે, તો સિફિલિસ વાત કરીએ, પ્રાઇમરી સેકન્ડરી અર્લી લેટેન્ટ, તો એમાં 2.4 મિલી યુનિટ્સ. ઓકે, પ્રાઇમરી સેકન્ડરી અર્લી લેટેન્ટ હોય તો 2.4 મિલી યુનિટ્સ. લેટ લેટેન્ટ ટર્સરી હોય તો એમાં 2.4 મિલી યુનિટ્સ 3 ડોઝ વીકલી. ઓકે, 3 ડોઝ વીકલી. ન્યુરોસિફિલિસ કન્જેનાઇટલ હોય તો એકવાસ પેનિસિલિન. તો શું પ્રાઇમરી સેકન્ડરી અર્લી લેટેન્ટ હોય તો 2.4, લેટ લેટેન્ટ ટર્સરી 2.4 3 ડોઝ વીકલી, અને ન્યુરો કન્જેનાઇટલ હોય તો એકવાસ આપી દઈશું. ઓકે, પછી લો યલો એમાં CMD આપશું. ઓકે, સેફિક્ઝાઇમ 400, મેટ્રો આપી દઈશું 400, અને ડોક્સી આપી દઈશું 100 મિલીગ્રામ BD ફોર 14. ઓકે, PID. ઓકે, એમાં CMD આપી દઈશું. ઓકે, પછી ઇન્ગ્વાઇનલ બ્યુબો. ઓકે, બ્યુબો હશે એમાં આપણે આપશું AD દેટ ઇઝ એજીથ્રો અને ડોક્સી. એજીથ્રો 1 ગ્રામ, અને ડોક્સી 100 મિલીગ્રામ. અને ડોક્સી આપશું 21 દિવસ. ઓકે, બેડ યાદ રાખવું હોય તો બેડ યાદ રાખજો કે બેડ રાખીએ ઇન્ગ્વાઇનલ બ્યુબો માટે. ઓકે, પછી આ બધી લાઇન્સની વાત કરીએ તો સૌથી પહેલાં જોઈએ તો ટકલામાં લાઇન ગુડ હોય દેટ ઇઝ સ્પાઇરલ સ્કાલ દેટ ઇઝ બ્લાસ્કો મતલબ બાલમાં જોવાનું. ઓકે, બ્લાસ્કો મતલબ બાલમાં જોશું. ઓકે, બ્લાસ્કો મતલબ બ્લામાં જોશું, અને લેંગર મતલબ ગળામાં જોશું. લટકે ગળાથી. ઓકે, તો લેંગર ગળામાં, બ્લાસ્કો બાલમાં હોય, બ્લાસ્કો બાલમાં. ઓકે, તો ડિફરન્ટ ડિઝીઝ. ઓકે, હેપન અલોંગ ધીસ. ઓકે, ઉપરથી તો કઈ એપિડર્મલ લેવસ, ઇન્કોન્ગિયા પિગમેન્ટી, અને હાઇપોમેલેનિસ ઓફ ઇટો. આ લાઇન પ્રમાણે સ્પાઇરલ સ્કાર્પમાં બ્લાસ્કો લાઇન પર કઈ એપિડર્મલ લેવસ થાય, ઇન્કોન્ગિયા પિગમેન્ટી, ઇન્કોન્ટેન્સિયા, અને હાઇપોમેલેનિસ ઓફ ઇટો. ઓકે, એમ્બ્રિયોલોજિકલ મિડલાઇન છે ઇન્કોન્ટિનેન્સિયા પિગમેન્ટા એક્સ લિંક ડોમિનેન્ટ છે. ઓકે, નેમોજીન દ્વારા. તેમાં વેસિક્યુલર નેમોજીનનો પ્રોબ્લેમ હશે. વેસિક્યુલર દેખાય, વેસિક્યુલર વેરાકસ હાઇપર પિગમેન્ટેડ એન્ડ હાઇપોપિગમેન્ટેડ. તો વેસિક્યુલર વેરાકસ હાઇપોપિગમેન્ટેડ. ઓકે, પછી લેંગર્સ લાઇન દેખાય વી શેપ્ડ હોય ને લેંગર્સ લાઇન એ અલોંગ ધ કોલેજન ફાઇબર. ઓકે, સ્કિન ટેન્શન લાઇન ઇન્સિઝન અલોંગ ધેમ. ઇન્સિઝન આપણે લેંગર્સમાંથી આપીએ. ઓકે, લેંગર્સ. પછી આ જોઈએ તો સૌથી પહેલાં કોમેડોન દેટ્સ ઓનલી ટોપિકલ રેટિનોઇડ આપીએ. ઓકે, કોમેડોન. ઓકે, એમાં એડાપેલિન જેલ અને ટ્રેટિનોઇન પ્રાઇમરી લીઝન હે. ઓકે, કોમેડોન ઇન્ક્રીઝ સીબમ અને ઇન્ક્રીઝ ઇન્ફ્લામેશન ઇન્ટરલુકિન 1. ઓકે, સીબમ અને ઇન્ફ્લામેશન વધે ઇન્ટરલુકિન 1. ઓકે, એકને વલ્ગારિસ હેર પ્લસ સેબેસિયસ ગ્લેન્ડ. ઓકે, પાઇલો સેબેસિયસ યુનિટ. ઓકે, પાઇલો સેબેસિયસ યુનિટ કે તો હેર પ્લસ સેબેસિયસ ગ્લેન્ડ ઇટ ઇઝ પાઇલો સેબેસિયસ યુનિટ, અને ઇન્ક્રીઝ સીબમ ઇન્ફ્લેમેશન થઈ જશે. ભાઈ પેપ્યુલ વાત કરીએ, પ્યુસ્યુલ નોડ્યુલ. ઓકે, કોમેડોન પેપ્યુલ પ્યુસ્યુલ નોડ્યુલોસિસ્ટિક. પેપ્યુલ તો ટોપિકલ રેટિનો, ટોપિકલ એન્ટીબાયોટિક્સ. ઓકે, ટોપિકલ એન્ટીબાયોટિક ક્લેન્ડા ગેપ બિટવીન. ઓકે, સ્ટોપ એન્ડ પ્રેગ્નન્સી 1 મંથનો ગેપ હોવો જોઈએ, પણ એ આમાં નહીં. દેટ ઇઝ એસિટ્રેટિનમાં. ઓકે, એસિટ્રેટિનમાં આવશે 1 મંથનો. ઓકે, ભાઈ પ્યુસ્યુલ વાત કરીએ દેટ ઇઝ પ્યુસ્યુલ ટોપિકલ રેટિનો, ટોપિકલ એન્ટીબાયોટિક પ્લસ ઓરલ એન્ટીબાયોટિક. ઓકે, ડોક્સીસાઇક્લિન અથવા એજીથ્રો આપી, ડોક્સી અથવા એજીથ્રો એન્ટીબાયોટિક પ્લસ ઓર માઇનસ બેન્જોઇલ પેરોક્સાઇડ. ઓકે, પ્લસ ઓર માઇનસ બેન્જોઇલ પેરોક્સાઇડ. ઓકે, પછી નોડ્યુલોસિસ્ટિક હોય દેટ ઇઝ આઇસોટ્રેટિનોઇક એસિડ ઇઝ ધ બેસ્ટ. ઓકે, ડોઝ કેટલો આપશે દેટ ઇઝ 0.5 થી 1 મિલીગ્રામ પર કેજી. તો ટોટલ કેટલો આપશે 125 થી 150 મિલીગ્રામ કેજી. 0.5 થી 125 સુધી જઈ તો એમાં મોનિટર કરવું પડશે. પણ હાઇપર ટ્રાઇગ્લિસેરિડેમિયા છે, હેપેટોટોક્સિક, ટેરેટોજેનિક, વોશઆઉટ પીરિયડ 3 મહિના, મોસ્ટ કોમન સાઇડ ઇફેક્ટ ચિલાઇટિસ દેટ ઇઝ લિપનું ઇન્ફ્લેમેશન. ઓકે, LFT લિપિડ પ્રોફાઇલ. હાઇપર ટ્રાઇગ્લિસેરિડેમિયા હેપેટોટોક્સિક છે, ટેરેટોજેનિક છે, વોશઆઉટ 3 મહિના, અને લિપનું ઇન્ફ્લેમેશન કરી દે. એસિટ્રેટિન, અને એસિટ્રેટિન હશે એનું 3 વર્ષ. એસિટ્રેટિનનું 3 હતું, પણ આઇસોટ્રેટિનોઇક એસિડ એલાપિડિન, કોમેડોન, પેપ્યુલ, પ્યુસ્યુલ નોડ્યુલોસિસ્ટિક. રૂલ આઉટ હાઇપર એન્ડ્રોજિનિયમ ઇન રેઝિસ્ટન્ટ એકને, હાઇપર એન્ડ્રોજેનિઝમ. ઓકે, ભાઈ નેઝોલેબિયલ ફોડ ઇન્વોલ્વ રોઝેશિયા.
હિસ્ટ્રી ઓફ ટ્રિગર પ્રેઝન્ટ, ફ્લશિંગ ટેલેન્જેક્ટેશિયા, અને નેઝોલેબિયલ સ્પેરિંગ હોય દેટ ઇઝ મેલર અને બટરફ્લાય રેસ, બટરફ્લાય મેલર રેસ. ઓકે, અપ્રોચ ટુ ધ વેજાઇનલ ડિસ્ચાર્જ જોઈએ. ઇઝી છે, દેટ ઇઝ બેક્ટેરિયલ વેજિનોસિસ છે, વેજિનોસિસ. તો થીન ઓફ વાઇટ ડિસ્ચાર્જ है, थीन ऑफ वाइट डिस्चार्ज फिशी ऑर्डर. ओके, फिशी ऑर्डर थीन ऑफ वाइट डिस्चार्ज, नो इन्फ्लेमेशन, थीन ऑफ वाइट डिस्चार्ज नो फिशी ऑर्डर, नो इन्फ्लेमेशन. ओके, લેબોરેટરીમાં જોઈએ તો ગાર્ડેનેલા માં એન્સલ ક્રાઇટેરિયા ન્યુટ્રિયન્ટ સ્કોર, સેલ કોટેડ વિથ ઓર્ગેનિઝમ. ઓકે, ઓર્ગેનિઝમથી કોટેડ હશે, પીએચ મોર દેન 4.5, ક્લુ સેલ અને પોઝિટિવ વિફ ટેસ્ટ. ઓકે, અમાઇનો ઓર્ડર વિથ KOH, પોઝિટિવ વિફ ટેસ્ટ, પીએચ મોર દેન 4.5, ક્લુ સેલ્સ. અને ટ્રીટમેન્ટ મેટ્રોનિડાઝોલ ઓર મેટ્રોક્લિન્ડા બેક્ટેરિયલ વેજિનોસિસ, મેટ્રોક્લિન્ડા. ટ્રાઇકોમનસમાં ટ્રી યાદ રાખો, ટ્રી કલરનું હોય ગ્રીન કલર. ઓકે, ટ્રીટ ધ પાર્ટનર. ઓકે, ટ્રીટ ધ પાર્ટનર, સ્ટ્રોબેરી હશે બજાયના. ઓકે, મેટ્રોનિડાઝોલ શું છે, થીન યલો ગ્રીન હશે. ઓકે, માલ ઓડરસ હશે, ફ્રોધી ડિસ્ચાર્જ, સ્ટ્રોબેરી સર્વિક્સ હશે. અને આમાં જોઈએ કાઇટ શેપ્ડ ઓર્ગેનિઝમ. ઓકે, કલ્ચર કરીએ તો ડાયમંડ. ઓકે, ડાયમંડ જેવા દેખાશે કલ્ચર કરી, ડાયમંડ જેવા. પછી ટ્વિચિંગ મોટેલિટી હશે, પીએચ મોર દેન 4.5, મોટાઇલ ટ્રાઇકોમોનાસિસ, મેટ્રોનિડાઝોલ, ટ્રીટ ધ પાર્ટનર. ઓકે, પછી કેન્ડિડા હોય, દેટ ઇઝ કેન્ડિડામાં જોઈએ તો થીક કોટેજ ચીઝ ડિસ્ચાર્જ, વેજાઇનલ ઇન્ફ્લેમેશન, સીસ કબાબ અપીરન્સ. કેવું સીસ કબાબ, નોર્મલ પીએચ હોય આનું છેલ્લાનું કેન્ડિડાનું. ઓકે, સ્યુડો આઇફે, ફ્લુકોનાઝોલ, સીસ કબાબ કેન્ડિડા. ઓકે, ફિઝિયોલોજીકલ ડિસ્ચાર્જ હોય. ઓકે, દેટ ઇઝ મિડ સાયકલ, નો ઓર્ડર નો ઇચિંગ અને મિડ સાયકલ થાય. ઓકે, પછી જોઈએ એક્ટિનોમાઇસિસ, દેટ ઇઝ નોન એસિડ ફાસ્ટ હોય, એનેરોબિક, હિસ્ટ્રી ઓફ આયોડી ઓર કોપર્ટી, નોન એસિડ ફાઈ, એનેરોબિક, હિસ્ટ્રી ઓફ કોપર્ટી, આઈયુડી હોય, દેટ ઇઝ એક્ટિનોમાઇસિસ, કોટન વૂલ અપીરન્સ. ઓકે, કોટન વૂલ અપીરન્સ હશે, એક્ટિનોમાઇસિસ, કોટન વૂલ. અને નોન એસિડ ફાડ એનેરોબ્સ, હિસ્ટ્રી ઓફ આયોડી ઓર કોપર્ટી. ઓકે, પછી વાત કરીએ પેમ્ફિગસની, તો પેમ્ફિગસમાં આ દેખાય, ધીસ ઇઝ અ ફ્લેસિડ બુલા. ઓકે, ધીસ ઇઝ અ ફ્લેસિડ બુલા દેખાય, ધીસ ફ્લેસિડ બુલા. ઓકે, પેમ્ફિગસ વલ્ગારિસ, ફ્લેસિડ બુલા એમાં જોઈએ. અને ફિશ નેટ અપીરિયન્સ, IgGC3. ઓરલ અલ્સર જોઈએ, ઓરલ અલ્સર તો દેટ ઇઝ ઓરલ અલ્સર દેખાય. ઓકે, ઓરલ અલ્સર. અને શું ડાયરેક્ટ ઇમ્યુનોફ્લોરિસિસમાં ફિશ નેટ દેખાય. ઓકે, પેમ્ફિગસ વલ્ગારિસની વાત થઈ રહી છે. ઇઝીલી રપ્ચર, નિકોલિસ્કી સાઇન પોઝિટિવ તો વલ્ગારિસ. ઓકે, પછી સુપ્રા બેઝલ સ્પ્લિટ તો રો ઓફ ટોમસ્ટોન અપીરન્સ જોવા મળશે, વલ્ગારિસ મોર દેન વેજીટેન્સમાં. આપણે કહ્યું કે રો ઓફ ટોમસ્ટોન જોવા મળશે. હવે ટેન્સ બુલા, ધીસ ઇઝ ટેન્સ બુલા, તો ધીસ ઇઝ બુલ્લસ પેમ્ફિગોઇડ. બુલ્લા દેખાય એટલે બુલ્લસ પેમ્ફિગોઇડ. ઓકે, IgG3 ડર્મો ઇપિડર્મલ જંક્શનમાં થાય, ડર્મો ઇપિડર્મલ. ટેન્સ બુલા ઇચિંગ, ઇઝિનોફિલ વધારે હશે. આ બંનેમાં ટ્રીટમેન્ટ કરશું સ્ટીરોઇડ. ઓકે, સ્ટીરોઇડ પલ્સ. ઓકે, સ્ટીરોઇડ પલ્સ કરશું, સ્ટીરોઇડ પલ્સ. પછી જોઈએ તો પેરી ઓરલ છે, ઓરલ પેરીજેનાઇટલ દેખી દો, પેરી ઓરલ પેરીજેનાઇટલ. અને સ્ટ્રિંગ ઓફ પલ્સ દેખાય. ઓકે, સ્ટ્રિંગ ઓફ પલ્સ દેખાય, ધી સ્ટ્રિંગ ઓફ પલ્સ, પેરી ઓરેટલ, પેરીજેનાઇટલ. અને લિનિયર IgA ડેફિશિયન્સી, લિનિયર દેખાય. ઓકે, આમાં લિનિયર નહોતું. ઓકે, આમાં ફરીથી જે ફિશનેટ હતું આપણે જોઈએ આવી રીતે છે, ધીસ ઇઝ. ઓકે, આમ રેસિસ્ટેન્સ બુલામાં આવી રીતે. પછી આમાં લિનિયર હોય, ક્રોનિક બુલ્લસ ડિસઓર્ડર ઓફ ચાઇલ્ડહુડ, લિનિયર IgA ડિઝીઝ. ઓકે, આમાં લિનિયર IgA ડેફિશિયન્સીના લીધે થાય એટલે પૂછ્યા ક્રોનિક બુલ્લસ ડિસઓર્ડર ઓફ ધ ચાઇલ્ડહુડ અને લિનિયર IgA ડેફિશિયન્સી. ઓકે, પ્લસ ડાયરિયા હોય, પેરીઓરલ પેરાજેનાઇટલ પ્લસ ડાયરિયા હોય તો એક્રોડર્માટાઇટિસ ઇન્ટરપિથિકા, જીન ડેફિશિયન્સી. ઓકે, પછી નેક્સ્ટ જોઈએ દેટ ઇઝ આમાં શું છે, ઇચી એક્સટેન્સર એકદમ ઇચી હશે. પછી પેપિલરી ટિપ્સ અને પિકેટ ફેન્સ જોવા મળશે. ઓકે, અહીંયા જોઈશું આપણે તો પિકેટ ફેન્સ, અને પેપિલરી ટિપ્સ, IgA માઇક્રો એબ્સેસ, ધીસ ઇઝ ડર્મેટાઇટિસ હર્પેટિફોર્મિસ એસોસિએટેડ વિથ સિલિયાક ડિઝીઝ, હિસ્ટોપેથલ ન્યુટ્રોફિલ જોવા મળશે, પ્યુપિલરી માઇક્રો એબ્સેસ, IgA અને ગ્રેન્યુલર ડિપોઝિશન એટ ડર્મલ પેપિલા. ઓકે, ડર્મલ પેપિલામાં ગ્રેન્યુલર ડિપોઝિશન હશે, પેપિલરી ટિપ્સ, પિકેટ ફેન્સ. ઓકે, ડર્મેટાઇટિસ હર્પેટિફોર્મિસ એસોસિએટેડ વિથ સિલિયાક ડિઝીઝ. ઓકે, પછી અપ્રોચ ટુ ધ જેનાઇટલ અલ્સર. ઓકે, જેનાઇટલ અલ્સરનો અપ્રોચ કહીએ દેટ ઇઝ પેઇનફુલ કયા ને પેઇનલેસ કહે. તો પેઇનફુલવાળા કયા, તો એ જોઈ લઈએ પહેલાં. આપણે ત્રણે પેઇનફુલવાળા, બે પેઇનવાળા. સોરી, પહેલું કયું દેટ ઇઝ ઇરિથમેટસ વેસિકલ ઇરોઝન. ઓકે, તો ફર્સ્ટ કયું છે ઇરિથમેટસ. જોઈએ દેટ ઇઝ વેસિકલ દેખાય, ઇરિથમેટસ લાલ વેસિકલ ઇરોઝન, દેટ ઇઝ HSV2. ઓકે, ઇરિથમેટસ વેસિકલ ઇરોઝન HSV2. આમાં 2 થી 7 દિવસ હશે ઇન્ક્યુબેશન પીરિયડ. રેડ કિટ આપી દઈએ. ઓકે, આમાં રેડ કિટ આપી દઈએ, દેટ ઇઝ ગ્રુપ્ડ વેસિકલ. ઓકે, ગ્રુપ્ડ વેસિકલ. ઇન્વેસ્ટિગેશન ઓફ ટીજેંગ સ્મિયર વિથ જીમ્સા સ્ટેઇન. ઓકે, મલ્ટીન્યુક્લિએટેડ જાઇન્ટ સેલ એસાઇક્લોવિર આપી દઈશું. ઓકે, હર્પેટિકવાળું HSVમાં 400 મિલીગ્રામ TDS. ઓકે, એસાઇક્લોવિર 400 મિલીગ્રામ TDS. ઇરિથમેટસ વેસિકલ ઇરોઝન દેખાય, HSV2 2 થી 7 દિવસ.
પછી આ પેઇનફુલ ઇન્ગ્વાઇનલ લિમ્ફ નોડ યુનિલેટરલ હશે સુપરેટિવ બ્યુબો. ઓકે, ધીસ ઇઝ ચેનક્રોઇડ. એચ ડુગ્રે મેક યુ ક્રાય સ્કૂલ ઓફ ફિશ 2 થી 5 દિવસમાં 2 થી 7 હતા 2 થી 5. એઝિથ્રલ 1 ગ્રામ સ્ટેટ આપી દેશું. એઝિથ્રલ 1 ગ્રામ સ્ટેટ ચેનક્રોઇડ એઝિથ્રલ આપી. ઓકે, પ્રેઝન્ટ ઇન પેનિસ અને સ્ક્રોટમમાં ફાઇન્ડિંગ રેલ રોડ સ્કૂલ ઓફ ફિશ એઝિથ્રલ આપી દઈશું. લિમ્ફ નોડ યુનિલેટરલ સુપરેટિવ હશે યુનિલેટરલ સુપરેટિવ લિમ્ફ નોડ અને સુપરેટિવ બુબો ચેનક્રોઇડ. ઓકે, પછી પેઇનલેસની વાત કરીએ. પેઇનલેસમાં તો એમાં હાર્ડ ઇન્ડ્યુરેસ બી પેઇનલેસ. ઓકે, સિફિલેસ હોય તો પેઇનલેસ સિફિલેસ તો કે હાર્ડ ઇન્ડ્યુરેટેડ બેઝ સિફિલિટિક ચેનક્રે લિમ્ફ નોડમાં બાયલેટરલ પેઇનલેસ સોટી 9 to 90 days. ઓકે, સોટી 9 to 90 days બાયલેટરલ પેઇનલેસ સિફિલિટિક ચેનક્રે. ધીસ ઇઝ બિફી રેડ અલ્સર. ઓકે, એમાં નો લિમ્ફ નોડ. ઓકે, સેફ્ટી પિન અપીરિયન્સ રેડ બિફી ઇન્ગ્વાઇનલ ગ્રેન્યુલોમા ડોનોવેનોસિસ નો લિમ્ફ નોડ સ્યુડોબ્યુબો 8 to 80 day. Okay, 8 to 80 day. So safety pin appearance, that is a red beefy inguinal. Okay, this is red beefy. Okay, this is red beefy inguinal granuloma inguinal close by Calymatobacter and Klebsiella granulomatis કહેવાય. Okay, Calymatobacter Klebsiella granulomatis inguinal granuloma donovenosis. Okay, એજીથ્રલ આપી દઈએ આમાં. નો લિમ્ફ નોડ સ્યુડોબ્યુબો હશે, લિમ્ફ નોડ નહીં હોય. ઓકે, 8 to 80 days. 9 to 90 હતું સિફિલિટી. પછી આ એલજેવી છે લિમ્ફોગ્રેન્યુલોમા વેનેરમમાં બ્લેક કીટ આપશું. બ્લેક. ઓકે, આ દેખાય ગ્રુવ સાઇન. ધીસ ઇઝ ગ્રુવ સાઇન. ટ્રાન્ઝિયન્ટ અલ્સર, ધીસ ટ્રાન્ઝિયન્ટ અલ્સર. અને ચેનક્રોઇડ બ્યુબો હોય દેટ ઇઝ જેનેટલ અલ્સર પ્લસ બુબો. ચેનક્રોઇડ બ્યુબો હોય તો જેનેટલ અલ્સર પ્લસ બ્યુબો. ઓકે, ધીસ ઇઝ ટ્રાન્ઝિયન્ટ અલ્સર એલજીવી બ્લેક કીટ બ્યુબો. ક્લોસ્ટ્રિડિયા ટ્રેકોમેટિસ L2 સિરોટાઇપ મોસ્ટ કોમન અને ફ્રાઈ ટેસ્ટ. ઓકે, 3 to 30 days. કયો ટેસ્ટ કરીએ? ફ્રાઈ ટેસ્ટ ફોર એલજીવી 3 to 30 days. 3 to 30 days. આમાં 9 to 90, 8 to 80, 3 to 30. ફ્રાઈ ટેસ્ટ 2 સિરોટાઇપ મોસ્ટ કોમન ટ્રેકોમેટિસ બ્યુબો એલજીવી ગ્રુવ સાઇન જોવા મળે. ટ્રાન્સિયન્ટ અલ્સર. પછી આમાં નો લિમ્ફ નોડ કેમાં તો રેડ બીફી ગ્રેન્યુલોમા ઇન્ગ્વાઇનલ. ઓકે, ડોનોવેનોસિસ નો લિમ્ફ નોડ સ્યુડોબ્યુબો કહેવાય. ઓકે, સ્યુડોબ્યુબો કહેવાય એને. ઓકે, પછી આપણે હાર્ડ ઇન્ડ્યુરેસ સિફિલિટિક કીધું. પછી આમાં જોઈએ ઇરિથેમેટસ વેસાઇકલ ઇરોજન HSV2 2 થી 7 દિવસ. રેડ કીટ ગ્રુપ્ડ વેસિકલ ટીઝિંગ સ્મિયર વિથ જીમ્સા સ્ટેન મલ્ટીન્યુક્લિએટેડ જાઇન્ટ સેલ એસાયક્લોવિર આપી દઈશું. પછી સુપરેટિવ બીબો ચેનક્રોઇડ એચ ડિમ્ક્રોઇડ સ્કૂલ ઓફ ફિશ રેલ રોડ પ્રેઝન્ટ ઇન પેનિસ ક્રોટન એજીથ્રો આપી દઈશું. લિમ્ફ નોડ યુનિલેટરલ સુપરેટિવ. ઓકે, યાદ રાખજો યુનિલેટરલ સુપરેટિવ. ઓકે, ડન. વેસાઇકોબુલસ ડિસઓર્ડર વાત કરીએ. વેસાઇકોબુલસ. ઓકે, પેમ્ફિગસ વલ્ગારિસ. ઓકે, પેમ્ફિગસ વલ્ગારિસમાં પેમ્ફિગસ. ઓકે, તો ઇપિડર્મલ DSG13 ડર્મલ અને મેકેનોબુલસ આવી રીતે. ઇપિડર્મલ હોય ઇપિડર્મિસ વાળું દેટ ઇઝ ફ્લેસિડ બુલ્લા. ઓકે, ફ્લેસિડ બુલ્લા રપ્ચર ઇઝીલી. પછી DSG1 દેટ ઇઝ સબ કોર્નિયલ સ્પ્લિટ હશે. પેમ્ફિગસ ફોલેસિયસ અને પેમ્ફિગસ ઇરિથેમેટસ. ઓકે, ફોલેસિયસ યાદ રાખો જેમાં ઇરોઝન પ્રેઝન્ટ હશે ને SSSS. ઓકે, સબ કોર્નિયલમાં ઓલ્સો સ્ટફાઇલોકોકલ સ્કિન સ્કાર્લેટ સિન્ડ્રોમ SSSS અને પેમ્ફિગસ ફોલેસિયસ. પછી સુપ્રા બેઝલ હોય દેટ ઇઝ વલ્ગારિસ વિજિટેન્સ છે VV આરે હાલે પણ સુપરા બેઝલ હોય. ઓકે, ઓરલ અલ્સર હોય સ્ટીવન જોન્સન અને ટોક્સિક ઇપિડર્મલમાં ઓરલ અલ્સર. ઓકે, ભાઈ ડર્મલ વાત કરીએ. ટેન્સ બુલ્લા દેટ ઇઝ બુલ્લસ પેમ્ફિકોઇડ. બુલ્લસ પેમ્ફિકોઇડ. ઓકે, અને મેકેનોબુલસ દેટ ઇઝ ઇપિડર્મોલાઇસિસ બુલ્લા એક્વિઝિટા. એમાં ટાઈપ 7 મોસ્ટ કોલેજન મોસ્ટ કોમન. ઓકે, ઇપિડર્મોલાઇસિસ બુલ્લોઝા EBA ઇક્વિઝિટા. ઇપિડર્મોલાઇસિસ બુલ્લોઝા ઇક્વિઝેટા. ઇપિડર્મોલાઇસિસ બુલ્લોઝાના ટાઈપ ઇપિડર્મોલાઇસિસ બુલ્લો સિમ્પ્લેક્સ જંક્શનલ અને ડિસ્ટ્રોફી. ઓકે, તો સિમ્પ્લેક્સ છે એમાં કેરેટિન 514. સિમ્પ્લેક્સમાં 514 કેરેટિન. જંક્શનલમાં લેમિનિન 332 અને ડિસ્ટ્રોફિનમાં ટાઈપ 7 કોલેજન. ઓકે, તો સિમ્પ્લેક્સ જંક્શનલ ડિસ્ટ્રોફિન. તો સિમ્પ્લેક્સ જે હશે એમાં કેરેટિન 514, જંક્શનલમાં લેમિનિન 332 અને ડિસ્ટ્રોફિન એમાં ટાઈપ 7 કોલેજન. ઓકે, ડિસ્ટ્રોફિકમાં ટાઈપ 7 કોલેજન. જંક્શનમાં લેમિનિન 300 અને સિમ્પ્લેક્સમાં કેરેટિનિન 514. ઓકે, તો પછી સોલ્ટ સ્પ્લિટ ઇમ્યુનોફ્લોરેસન્સ કરીએ. સોલ્ટ સ્પ્લિટ તેમાં રૂફ હોય દેટ ઇઝ બુલ્લસ પેમ્ફિકોઇડ ફ્લોર ઇપિડર્મા બુલોઝા. તો રૂફ બનાવે બુલ્લસ પેમ્ફિકોઇડ અને ફ્લોર બાય ઇપિડર્મોલાઇસિસ બુલ્લોઝા. ફ્લોર બુલ્લોઝા ઇપિડર્મો. પછી આ જોઈએ નિકોલિસ કિસાન હમણાં જ કીધું પોઝિટિવ હોય કેમાં તો પેમ્ફિગસમાં અને SSSSમાં. ઓકે, નેગેટિવ ઇન બુલ્લસ પેમ્ફિકોઇડ તો પોઝિટિવ પેમ્ફિગસ અને SSSS. અને સુપ્રા બેઝલ દેટ ઇઝ સુપ્રા બેઝલ
પેમ્ફિગસ વલ્ગારિસ, ઓકે. તો નીચે એપિથેલિયમ એન્ડ ઉપરથી સુપ્રાબેઝલ, ઓકે. રૂટ રો ઓફ ટોંગસ્ટન દેખાય, પેમ્ફિગસ વલ્ગારિસ, રો ઓફ ટોંગસ્ટન દેખાય. ઓકે, હવે ડ્રગ રિલેટેડ ડિસઓર્ડર જોઈ લઈએ. ઇટ ઇઝ ફેસમાં છે, જેનેટલમાં, જેથી ફેસમાં જેનિટેલમાં છે લોઅર લિમ અને હાઇપર પિગમેન્ટેશન જોવા મળે. ધીસ ઇઝ ફિક્સ ડ્રગ ઇરપ્શન, ઓકે. દેટ ઇઝ ફેસ જેનેટલ લોઅર લમાં ફિક્સ ડ્રગ ઇરપ્શનના એન્સિડ મોસ્ટ કોમન કોઝ હીલ વિથ હાઇપર પિગમેન્ટેશન, ઓકે. ટાઈપ 4 હાઇપર સેન્સિટિવિટી રિએક્શન અને હાઇપર પિગમેન્ટેશન આરે હીલ થશે. ઓકે, પછી આ જોઈએ સ્ટીવન જોન્સન સિન્ડ્રોમ. ધીસ ઇઝ અ સ્ટીવન જોન્સન સિન્ડ્રોમ. ટોક્સિક ઇપિડર્મલ નેક્રોલાઇસિસ લેસ ધેન 3 મોર ધેન 30. કઈ ડ્રગ કરે સ્ટીવન જોન્સન સિન્ડ્રોમ? દેટ ઇઝ કાર્બામેઝેપિન, લેમોટ્રિજીન, એલોપુરિનોલ. કઈ કાર્બામેઝેપિન, લેમોટ્રિજીન અને એલોપુરિનોલ, કાર્બામેઝેપિન, લેમોટ્રિજીન અને સ્કોર ઓફ TEN, સ્કોર્ટન, ઓકે. સ્કોર્ટન હોય એટલે સ્કોર ઓફ ટોક્સિક ઇપિડર્મલાઇસિસ, દેટ ઇઝ સ્કોર્ટન. નામ જ લખેલું હોય એપિટેક્સિકનો, સ્કોર્ટન, ઓકે. પછી આ ધીસ ઇઝ અ ફ્લેજિલેટેડ ડર્મેટાઇટિસ કોઝ બાય બ્લિયોમાઇસિન, ઓકે. બ્લિયોમાઇસિન કરે ફ્લેજિલેટેડ ડર્મેટાઇટિસ. બ્લુ મેન તો આપણું એમ્યોડેરોન અને આઈ બ્લુ મન સિન્ડ્રોમ જ છે બાય એમ્યોડેરોન. પછી નિયાસિન હશે પોસ્ટાગ્લેન્ડિન ઇન્ક્રીઝ કરશે. એમ્ટ્રીસિટામિન તો આપણે પામર હાઇપર પિગમેન્ટેશન કરતું હતું. રેડ મેન તો વેન્કો, હિસ્ટામિન મીડિયેટેડ સાઇડ ઇફેક્ટ. બ્લુ મેન એમિયો. ગ્રે બેબી હતું ધીસ ક્લોરામફેનિકોલ, ઓકે. સ્યુડો જોન્ડિસ હોય તો રિફાબ્યુટિન, ઓકે. રિફાબ્યુટિન કરશે સ્યુડો જોન્ડિસ, ઓકે. સ્કિન નેલ હાઇપર પિગમેન્ટેશન, ART ઝીડોવોડિન. પછી હેન્ડ ફૂટ સિન્ડ્રોમ, દેટ ઇઝ 5 ફ્લોરોયુરેસિલ અને કેપ્સિટાબિન, ઓકે. તો આ એક યાદ રાખો, હેન્ડ ફૂટ સિન્ડ્રોમ દેટ ઇઝ 5 ફ્લોરોયુરેસિલ અને કેપ્સિટાબિન, હેન્ડ ફૂટ સિન્ડ્રોમ, ઓકે. ભાઈ પર્પલ ટો સિન્ડ્રોમ દેટ ઇઝ વારફરીન, પર્પલ ટ્રો બાય વારફરીન, ઓકે. પછી સ્યુડો લિમ્ફોમા અને પર્પલ ગ્લો સિન્ડ્રોમ બાય ફેનિટીન, ઓકે. પર્પલ ગ્લો બાય ફેનિટીન, સ્યુડો લિમ્ફોમા, ઓકે. પછી વેસિક્યુલર ઇરપ્શન, બાર્બેચ્યુરેટ કરે વેસિક્યુલર ઇરપ્શન અને ઇક્થાયોસિસ ક્લોફાજીપિન. એકવાર અહીંયા જોઈએ દેટ ઇઝ હેન્ડ ફૂટ સિન્ડ્રોમ. હેન્ડ ફૂટ કોણ કરે? દેટ ઇઝ 5 ફ્લોરોયુરેસિલ, કેપ્સિટાબિન. પછી કયું? દેટ ઇઝ પર્પલ ટો કોણ કરે? દેટ ઇઝ ફેનિટોઇન. નહીં, પર્પલ ટો કરશે વારફરીન. જો પાછું કન્ફ્યુઝન, પર્પલ ટો વારફરીન. પર્પલ ગ્લો તો એ ફેનિટોઇન, ઓકે. ફેનિટોઇન. આ પર્પલ ટો કરે વારફરીન, ઓકે. પછી પર્પલ ગ્લો કરે ફેનિટોઇન અને બીજું એક કરે ફેનિટોઇન, દેટ ઇઝ સ્યુડોલિમ્ફોમા. વેસિક્યુલર ઇરપ્શન, CNS ડિપ્રેસન્ટ, દેટ ઇઝ બાર્બેચ્યુરેટ્સ અને ઇક્થાયોસિસ કરે ક્લોફાજીમિન. બાકી સ્યુડો જોન્ડિસ તો આપણે રિફાબ્યુટિન કરશે. ગ્રે બેબી ક્લોરામફેનિકોલ, ફેનિકોલ, ઓકે. હિસ્ટામિન રિલેટેડ ડિસીઝની વાત કરીએ તો અર્ટિકેરિયા દેખાય છે, અર્ટિકેરિયા, ઓકે. શું છે? દેટ ઇઝ પ્રુરાઇટિક ટ્રાન્ઝિયન્ટ પ્લેગ છે, ઓકે. પ્રુરાઇટિક ટ્રાન્ઝિયન્ટ પ્લેગ છે. ડર્મોગ્રાફિઝમ, ઓકે. એક્ઝરેટેડ વ્હીલ રિસ્પોન્સ, ઓકે. પ્રુરાઇટિક ટ્રાન્ઝિયન્ટ પ્લેગ, એક્ઝરેટેડ વ્હીલ રિસ્પોન્સ અને ડર્મોગ્રાફિઝમ. આ કોલિનર્જિક અર્ટિકેરિયા સ્વેટિંગમાં, ઓકે. કોલિનર્જિક અર્ટિકેરિયા, ઓકે. પછી ક્યુટેનિયસ માસ્ટોસાઇટોસિસ, દેટ ઇઝ ડેરિયર સાઇન, CD117 સી કિટ. ક્યુટેનિયસ માસ્ટોસાઇટોસિસ, ડેરિયર સાઇન, CD117 સી કિટ. પછી હેરિડેટરી એન્જિયોએડિમા, ઓકે. હેરિડેટરી એન્જિયોએડિમા, નો વ્હીલ્સ, નો હિસ્ટામિન મીડિયેટેડ, બ્રેડિકાઇનિન વચ્ચે C4 ઘટશે, ઓકે. નો હિસ્ટામિન મીડિયેટેડ, બ્રેડિકાઇનિન વચ્ચે C4 ઘટશે. ડ્રગ ઓફ ચોઇસ ઇઝ ડેનેઝોલ, ઓકે. ડેનેઝોલ ઇઝ ડ્રગ ઓફ ચોઇસ, ઓકે. અને લાનાડેલુમેબ C1 એસ્ટ્રેજ ઇનિબિટર, લાનાડેલુમેબ C1 એસ્ટ્રેજ ઇનિબિટર, ઓકે. નાવ નથી બહુ, ઓકે. 4-5 પેજ, ઓકે. તો એ જોઈ લઈએ. તો ડર્મેટાઇટિસની વાત કરીએ. દેટ ઇઝ કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ હશે, એમાં જો કરી